राहुल गांधी ની લોકસભા સદસ્યતા સભ્યપદ રદ કોંગ્રેસને અત્યાર સુધીના સૌથી મોટો ઝટકો મળી રહ્યો છે. રાહુલ ગાંધી લોકસભાથી અયોગ્ય ઘોષિત કરવામાં આવ્યા છે. કેરળના વાયનાડથી સાંસદ હતા રાહુલ ગાંધી. માનહાનિ કેસમાં રાહુલ ગાંધીને થઈ છે 2 વર્ષની સજા અને સજાના એલાન બાદ આ નિર્ણય પણ સામે આવ્યો છે. લોકસભાની તેમની સદસ્યતા છે, સભ્યપદ છે તે અયોગ્ય ઠેરવવામાં આવ્યું છે, એટલે કે રદ કરવામાં આવ્યું છે. ગઈકાલે જ રાહુલ ગાંધી સુરત હાજર થયા હતા કોર્ટમાં, અને જ્યાં સજાના એલાન બાદ 2 વર્ષની સજાનું એલાન કરવામાં આવ્યું. ત્યારબાદ હવે મોટો ઝટકો તેમને મળી રહ્યો છે. લોકસભાનું જે સભ્યપદ છે તે રદ કરવામાં આવ્યું છે. और उनका आचरण है, उनको ये मानना चाहिए कि अगर भारत को जोड़ना है तो छोटे समाजों को सम्मान देना होगा, लोकतंत्र के गौरव को सम्मान देना होगा, न्यायिक प्रक्रिया और कानूनी विषयों का पालन करना होगा और कानून की प्रक्रिया से ही सबको गुजरना पड़ेगा. अब ये जो निर्णय है ये तो निर्णय के हिसाब से ही है. नहीं नहीं, पूरी कांग्रेस को क्यों नहीं करना चाहिए भाई? आप कैसे किसी छोटे समाज का अपमान कर सकते हो? इनके राज में काला धन आया नहीं है, यहां से गया है. प्रमाणित रूप से हम कह रहे हैं, प्रमाणित रूप से मैं कह रहा हूं कि जितना काला धन स्विस बैंक में मोदी जी के जमाने में जमा हुआ है और किसी के राज में नहीं हुआ. अगर हाईकोर्ट से आपको उम्मीद है रिलीफ मिल जाएगी तो फिर लोकसभा सचिवालय इतनी हड़बड़ी में क्यों? क्योंकि डरते हैं, राहुल गांधी से डरते हैं, भाजपा डरती है, पूरा संघ परिवार डरता है. તો રાહુલ ગાંધી લોકસભાથી અઘોષિત તેમને ઠેરવવામાં આવ્યા છે, અને અલગ અલગ રિએક્શન્સ પણ સામે આવી રહ્યા છે. બીજેપી અને કોંગ્રેસ તરફથી, બીજેપી તરફથી કહેવામાં આવી રહ્યું છે કે ફક્ત રાહુલ ગાંધીએ માફી ન માંગવી જોઈએ, પરંતુ પૂરી કોંગ્રેસે માફી માંગવી જોઈએ. કારણ કે રાહુલ ગાંધીનો માનહાનિનો જે કેસ ચાલી રહ્યો હતો, સુરતમાં આ કેસ ચાલી રહ્યો હતો, મોદી સરનેમને લઈને તેમણે બધાને, જેની સરનેમ મોદી હોય છે તે બધા જ ચોર જુઠ્ઠા હોય છે તેવી વાત તેમણે કરી હતી. અને ત્યારબાદ આ જે કેસ છે, આ ફરિયાદ કરવામાં આવી અને કેસ ચાલી રહ્યો હતો. પૂર્ણેશ મોદીએ ફરિયાદ કરી હતી, સુરતમાં કેસ ચાલી રહ્યો હતો ગઈકાલે, તેમાં તેઓ દોષિત ઠેરવવામાં આવ્યા, 2 વર્ષની સજા કરવામાં આવી, અને ત્યારબાદ આજે સૌથી મોટો નિર્ણય આવ્યો છે, લોકસભાનું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે. દેશમાં કોઈ પણ વ્યક્તિ સરકાર સામે અવાજ ઉઠાવે તો એને દબાઈ દો, કોઈ પણ વ્યક્તિ સરકારના ખોટા નિર્ણયોનો વિરોધ ના કરે, કોઈ પણ વ્યક્તિ આંદોલન ના કરે, કોઈ પણ વ્યક્તિ એમના ભ્રષ્ટાચારને ખુલ્લો ના પાડે, એ માટે ડર અને ભયનો માહોલ ઊભો કરવાનો આ પ્રયાસ છે. આજે સંસદના નિર્ણયથી દેશમાં લોકશાહી ખતમ કરી અને ફરી પાછો અંગ્રેજોને પણ શરમાવે એવું સરમુખત્યા શાસન લાવવાની શરૂઆત કરી છે. બંધારણની જે જોગવાઈઓ છે એના અનુસાર કામ પાર્લામેન્ટ હોય કે વિધાનસભા હોય એમાં થતું હોય છે. કાયદાને અનુસરવું અને કાયદાને માન આપવું એ ભારતના નાગરિક તરીકે સૌની ફરજ છે. કાયદો કાયદાનું કામ કરતું હોય છે અને કાયદા પ્રમાણે સૌએ વર્તવાનું હોય છે, બંધારણીય નીતિ નિયમો પ્રમાણે.